वंदे गुजरात। Children, welcome to the class. In the last episode, you learn to make the sentences. આપણે એકવચન અને બહુવચનના વાક્યો બનાવતા શીખ્યા હતા, ખરું ને? યાદ છે ને? એકવચન માટે this is અને બહુવચન માટે these are. ચાલો જો થોડું યાદ કરી લઈએ. જુઓ વિદ્યાર્થી મિત્રો, એક્ટિવિટી 7A માં આપણે ઉદાહરણ પ્રમાણે ખાલી જગ્યા પૂરી હતી, જેમાં ઉદાહરણમાં અ બેટ એટલે કે એક બેટ છે, તો તેની માટે સેન્ટેન્સ છે ધીસ ઇઝ અ બેટ. બીજા પિક્ચરમાં એક કરતા વધુ એટલે કે બે બેટ છે, બેટ્સ, તો તેની માટે સેન્ટેન્સ છે ધીઝ આર બેટ્સ. એક્ટિવિટી 7B માં ફર્સ્ટ ઉદાહરણમાં એક કેરેટ આપેલું છે, તો તેની માટે સેન્ટેન્સ છે દેટ ઇઝ અ કેરટ. જ્યારે એની નીચે એક કરતા વધુ કેરટ્સ છે, તો તેની માટે સેન્ટેન્સ છે ધોઝ આર કેરટ્સ. તેના વધુ ઉદાહરણ જોઈએ તો સેકન્ડમાં અ બોટ, તો તેના માટે સેન્ટેન્સ છે દેટ ઇઝ અ બોટ. નેક્સ્ટ કીઝ આપેલી છે, તો તેના માટે સેન્ટેન્સ છે Those are keys. વિદ્યાર્થી મિત્રો, આવા વાક્ય આપણે શીખી ગયા હતા ને? ઓકે, તો તમે એકવચન અને બહુવચનના વાક્ય બનાવતા શીખી ગયા. તો હવે આપણે એક ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોઈશું, અ વેરી ઇન્ટરેસ્ટિંગ કન્વર્સેશન. લેટ્સ સી ધ વિડીયો. I am fine. Where is your brother? It is at the library. Where is the library? It is near the old shopping center. What is it in your pocket? This is a toy mobile phone. How much is the mobile phone? It is 25. What color is it? Yes. Is it black? No, it is on. Is it pink? Yes, it is pink. Where is my toy? Thank you. Students, did you like the video? I know you like it very much. આ કન્વર્સેશનમાં બે મિત્રો એકબીજા સાથે વાતચીત કરે છે. તેઓ પ્રશ્ન પણ પૂછે છે, જેમાં મોબાઈલ, લાઇબ્રેરી, મોબાઈલના કલર અને તેની પ્રાઇસ વિશે પણ વાત કરે છે. તો તેને વધુ વિગતે સમજવા માટે આપણે તેને લગતી એક્ટિવિટી જે તમારી ટેક્સ્ટબુકમાં પેજ નંબર 47 પર આપેલી છે તેને કરીશું. લેટ્સ રીડ ધ એક્ટિવિટી 8A. સ્ટુડન્ટ્સ, ઓપન યોર ટેક્સ્ટબુક ઓફ ઇંગ્લિશ યુનિટ 2, પેજ નંબર 47.
I read the dialogue. All of you listen it carefully. Activity 8. Nichena Samvado Bhajvo. Shlok says, Hello, good morning Mantra. Mantra says, Hello, good morning. How are you? Shlok says, I am fine. Where is your brother? Mantra says, He is at the library. Shlok asks, Where is the library? Mantra says, It is near the Om shopping center. Shlok asks, Looking at Mantra's pocket, What is in your pocket? Mantra says, This is a toy mobile phone. Shlok asks, How much is the mobile? Mantra says, Rupees 25. Shlok asks, What color is it? Mantra asks, Guess. Shlok asks, Is it black? Turn your page. Mantra says, No. It isn't. Shlok asks, Is it pink? Mantra says, Yes, it is. Shlok says, Looking at the mobile, It is a very nice toy. Mantra says, Thank you. Now, I read the dialogue and you repeat after me. Let's begin. Shlok says, Hello. Good morning. Mantra. Mantra says, Hello. Good morning. How are you? Shlok says, I am fine. Where is your brother? Mantra says, He is at the library. Shlok asks, Where is the library? Mantra says, It is near the Om shopping center. Shlok asks, Looking at Mantra's pocket. What is in your pocket? Mantra says, This is a toy mobile phone. Shlok asks, How much is the mobile? Mantra says, Rupees 25. Shlok asks, What color is it? Mantra asks, Guess. Shlok asks, Is it black? Turn the page. Mantra says, No, it isn't. Shlok asks, Is it pink? Mantra says, Yes, it is. Shlok says, Looking at the mobile, It is a very nice toy. Mantra says, Thank you. આ કન્વર્સેશનમાં ખબર પડી ને મિત્રો? આ કન્વર્સેશનમાં કેટલાક પ્રશ્નો પૂછાયા છે, જેમ કે How are you? Where is your brother? Where is the library? What is in your pocket? How much is the mobile? What color
is it? Guess. Is it black? Is it pink? આવા પ્રશ્નો આપણે જોયા. હવે તમે સમજી ગયા હશો, ખરું ને? તો ચાલો ઉપરના સંવાદ પરથી આપેલ કોષ્ટકમાં વિગતો ભરીએ. જુઓ વિદ્યાર્થી મિત્રો, આ કોષ્ટકની અંદર શ્લોકના ડાયલોગ્સ અને મંત્રના ડાયલોગ્સ આપેલા છે. આ ડાયલોગ્સ આપણે કન્વર્સેશનમાં જોઈ ગયા, જેમાં શ્લોક ક્વેશ્ચન કરે છે અને મંત્ર તેના આન્સર્સ આપે છે. અહીં કેટલીક વિગતો ખાલી છે, તો તેને આપણે ભરવાની છે. તો તેની માટે આપણે કન્વર્સેશનનો ઉપયોગ કરી અને આ ખાલી જગ્યા પૂરીશું. તો ફર્સ્ટ છે શ્લોક આસ્ક, વેર ઇઝ યોર બ્રધર? જુઓ તો તમારા પેજ નંબર 47 પર આ ક્વેશ્ચન ક્યાં આપેલો છે. ફાઇન્ડ ઇટ આઉટ. યસ, યુ આર રાઇટ. વેર ઇઝ યોર બ્રધર? જુઓ તો તેની નીચે મંત્ર શું આન્સર કરે છે. અન્ડરલાઇન કરો તેને. હી ઇઝ એટ ધ લાઇબ્રેરી. હવે આપણા કોષ્ટકમાં જુઓ, અહીં મંત્રએ તે જ જવાબ આપેલો છે, હી ઇઝ એટ ધ લાઇબ્રેરી. વેરી ગુડ. હવે નેક્સ્ટ જોઈએ. શ્લોક આસ્ક, વેર ઇઝ ધ લાઇબ્રેરી? પેજ નંબર 47ની કન્વર્સેશન જોઈએ. ઓ યસ, યુ ગોટ ઇટ. વેર ઇઝ ધ લાઇબ્રેરી? તેના જવાબમાં મંત્ર કહે છે, ઇટ ઇઝ નિયર ધ ઓમ શોપિંગ સેન્ટર. અન્ડરલાઇન ઇટ. નાવ લેટ્સ રાઇટ ઇન ધ ટેબલ. ઇટ ઇઝ નિયર ધ ઓમ શોપિંગ સેન્ટર. ઇટ ઇઝ નિયર ધ ઓમ શોપિંગ સેન્ટર. નાવ ધ સેકન્ડ વન. અરે, અહીં તો શ્લોકનો ડાયલોગ જ નથી. કઈ નહીં, પરંતુ મંત્રનો ડાયલોગ તો છે ને. ધીસ ઇઝ અ ટોય મોબાઈલ ફોન. ફરીથી આપણે ડાયલોગ જોઈએ અને તેમાં મંત્રનો ડાયલોગ વાંચીએ. એના આધારે શ્લોકનો ડાયલોગ શોધીશું. હા, મળી ગયું ને. ધીસ ઇઝ અ ટોય મોબાઈલ ફોન. હવે તેની ઉપર જુઓ, શ્લોક તેના માટે કયો ક્વેશ્ચન પૂછે છે. યસ, યુ આર રાઇટ. વોટ ઇઝ ઇન યોર પોકેટ? વેરી નાઇસ. લેટ્સ રાઇટ ઇન ધ ટેબલ. વોટ ઇઝ ઇન યોર પોકેટ? ગુડ. નેક્સ્ટ વન એના જેવું જ છે. અહીં પણ શ્લોકનો ડાયલોગ મિસિંગ છે, બટ દેર ઇઝ અ ડાયલોગ ઓફ મંત્ર. રૂપીઝ 25. અગેન ગો ટુ ધ પેજ નંબર 47. ઓ યસ, યુ આર રાઇટ. મંત્ર સેઝ રૂપીઝ 25. જુઓ તો તેના ઉપર શ્લોક શું કહે છે, એને કયો ક્વેશ્ચન પૂછે છે. શ્લોક આસ્ક, હાઉ મચ ઇઝ ધ મોબાઈલ? ચાલો લખી દઈએ કોષ્ટકમાં, હાઉ મચ ઇઝ ધ મોબાઈલ.
Very good. Now, next question is, what color is it? Chalo, fari thi joye page number 47 par. Yes, correct. Slok asks, what color is it? Tena jawab ma mantra pan tenne prashna puche chhe. Guess. Let's write in the table. Guess. વેરી ગુડ. ફરીથી અહીં શ્લોકનો ડાયલોગ મિસિંગ છે. જ્યારે મંત્ર કહે છે યસ ઇટ ઇઝ. અગેઇન ઓપન યોર પેજ નંબર 47. અરે આનો જવાબ તો આ જ પેજ પર આપેલો છે. જુઓ તો શ્લોકનો ડાયલોગ. અહીં મંત્ર સેઝ યસ ઇટ ઇઝ. તેની ઉપર શ્લોક તેને ક્વેશ્ચન પૂછે છે. Slok asks, is it pink? That is the right answer. Let's write. Is it pink? Next, Slok asks, is it black? હવે મંત્રના જવાબ માટે ફરીથી કન્વર્સેશન જોઈએ. શ્લોક આસ્ક ઇઝ ઇટ બ્લેક. નાવ ટર્ન યોર પેજ એન્ડ ધેર ઇઝ ઇટ્સ આન્સર. મંત્ર સેઝ નો ઇટ ઇઝન્ટ. ઓકે, ચાલો લખી દઈએ જવાબ. નો ઇટ ઇઝન્ટ. જુઓ મિત્રો, અહીં બે ખાલી જગ્યા આપી છે, તો તમારે અહીં જાતે આન્સર લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, જુઓ આ કન્વર્સેશનમાં કયા ક્વેશ્ચન્સ અને આન્સર્સ રહી ગયા છે તેને શોધી કાઢો તો. એન્ડ આઈ વિલ ગીવ યુ સમ ટાઈમ. ઓકે. વેરી ગુડ. આઈ નો યુ હેવ રિટન ઇટ. ઓકે, ધેન લેટ્સ ચેક. વિદ્યાર્થી મિત્રો, શોધી કાઢ્યું ને? હા, એ જ. શ્લોક સેઝ લુકિંગ એટ ધ મોબાઈલ ઇટ ઇઝ અ વેરી નાઇસ ટોય. મંત્ર સેઝ થેન્ક યુ. વિદ્યાર્થી મિત્રો, આ બંને વાક્ય અહીં ખાલી જગ્યામાં આપણે લખીએ છીએ. શ્લોક સેઝ ઇટ ઇઝ
a very nice toy. Mantra says, thank you. Very good. We have completed this activity. જોયું વિદ્યાર્થી મિત્રો, આપણે કન્વર્સેશનના આધારે ટેબલ અને તેની વિગતો પૂર્ણ કરી. મજા આવી ને? તો હવે આપણે આગળની એક્ટિવિટી કરીએ. એક્ટિવિટી 9A. એક્ટિવિટી 9A. વસ્તુ ઓળખો અને શબ્દ પૂર્ણ કરો. સ્ટુડન્ટ્સ, એક્ટિવિટીમાં કેટલાક ચિત્ર આપ્યા છે. તે ચિત્ર તમે પહેલેથી ઓળખો જ છો. તેને ઓળખી અને માત્ર તેના સ્પેલિંગ લખવાના છે. તો ચાલો કરીએ. જુઓ, ફર્સ્ટ, વોટ ઇઝ ધીસ? આ પિક્ચર શાનું છે? યસ, ધીસ ઇઝ અ બેટ. ચાલો તો બેટનું સ્પેલિંગ લખીએ. બી A T. Next, what is that? Yes, that is a table. Now let's write the spelling. T A B L E. Very good. હવે અહીં પણ સ્પેલિંગ લખવાના છે. તેમાં ઘણા લેટર્સ આપેલા જ છે. જે મિસિંગ છે તે આપણે લખવાના છે. B અને T આપેલા છે, તો A. Yes. Now spelling of table. A L. Yes, you have completed. Now the second one. What is this? Yes, this is a tap. T A P. અહીં પણ લખી દઈએ. T A P. Next. What is that? Yes, it is a green bird, parrot. That is a parrot. P A R R O T. Missing letters પણ લખી દઈએ. A R O T. Nice. Now the third one. What are these? Oh yes, these are books. Let's write the spelling. B O O K S. Missing letters પણ લખી દઈએ. O O S. The next is, what are those? Those are kites. K I T E S. Write the missing letters. I E S. અહીં books એક કરતા વધારે books છે. અને કાઇટ એક કરતા વધારે છે, માટે S અને ES વપરાયેલા છે, જે તમે એક્ટિવિટી 7B માં શીખી ગયા છો. વેરી નાઇસ સ્ટુડન્ટ્સ, આપણે 3 સેન્ટેન્સીસ કમ્પ્લીટ કર્યા. આ 3 સેન્ટેન્સીસને આધારે 4th અને 5th તમે જાતે કરો. હું તમને થોડો સમય આપું છું. ચાલો તો લખીએ.
Excellent students, I know you have written it. You have done a very good job. Chalo, check kari rahiye tame shu lakhyu che. Students, check your answer. 4-1 is, this is an apple. Right. That is an elephant. Very good. તમે જોયું અહીં n વપરાયેલ છે. તમને ખબર છે કેમ n વાપરેલ છે? જ્યારે પણ સ્પેલિંગની શરૂઆત a, e, i, o કે u થી થતી હોય અને એક વચન હોય ત્યારે n વપરાય છે. માટે અહીં an apple and an elephant વપરાયેલ છે. The fifth one is, these are mangoes. These are two mangoes. The next is, those are oranges. Very good. You have done a very good job. Very good students. આજે આપણે કેટલી બધી એક્ટિવિટી કરી? કન્વર્સેશનનો વિડીયો જોયો, તેના આધારે ડાયલોગ્સ લખ્યા, વળી ચિત્રોના આધારે તેના સ્પેલિંગની શબ્દ પૂર્તિ કરી. મજા આવી ને? નેક્સ્ટ એક્ટિવિટીમાં જેવા જ સેન્ટેન્સ લખવાના છે. તો ચાલો ફરીથી મળીશું. આવજો.